હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ઈટ એન્ડ એન્જોય વિથ પ્રતિક. તો આજે હું તમારી સાથે શેર કરીશ રક્ષાબંધન સ્પેશિયલ થાબડી પેંડા. તો મિત્રો આ પેંડા આપણે ફૂલ ફેટવાળા દૂધમાંથી એકદમ પ્યોર પેંડા બનાવશું. તો મિત્રો આ થાબડી પેંડા બહારના પેંડા જે મળે છે એના કરતાં પણ એકદમ સારા ટેસ્ટી લાગે છે અને બનાવવા પણ એકદમ સહેલા છે. તો આ પેંડા ઘર બેઠા આપણાથી બની જાય છે. તો આ રક્ષાબંધન સ્પેશિયલ થાબડી પેંડા બનાવવાનું ચાલુ કરીએ. તો ચાલો. આપણે 3 લીટર જેવું દૂધ લીધું છે. તો મિત્રો દૂધ ગરમ થાય એટલે આ રીતે આપણે હલાવતા રહીશું. તો મિત્રો મેં અહીંયા 3 લીટર જે દૂધ લીધું છે, ભેંસનું દૂધ લીધું છે અને એકદમ ફૂલ ફેટવાળું લીધું છે. ફૂલ ફેટવાળું દૂધ લેવાથી આપણો જે માવો છે એ વધારે ઉતરે, એટલા માટે મેં અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. 250 ગ્રામ જેટલી આપણે 3 લીટરમાં ખાંડ નાખશું. તો આપણે જે 250 ગ્રામ જેટલી ખાંડ નાખી છે એકદમ પરફેક્ટ માપ છે. 3 લીટરમાં 250 ગ્રામ. તો એમાં તમારો પેંડો એકદમ ગેળો પણ નહીં બને અને મોળો પણ નહીં રહે. તો મિત્રો દૂધ ઉકાળતી વખતે આપણે તાપ થોડોક ફૂલ રાખવાનો છે. પછી ધીરે ધીરે જેમ ઘાટું થતું જાય એમ ધીરે ધીરે તાપ ધીમો કરતો જવાનો છે. તો મિત્રો દૂધ આપણું એકદમ ઘાટું થઈ ગયું છે. હવે થોડું સ્પીડથી હલાવતા રહીશું આ રીતે. દૂધ આ રીતે ઘાટું થઈ ગયું છે. તળિયે ન બેસી જાય એનું ધ્યાન રાખવાનું. આપણો માવો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ડીશમાં ઢાળી લઈશું. ઠરી જાય ત્યારબાદ પેંડો વાળી નાખીએ. તો મિત્રો થાળીમાં થોડું આપણે ઘી ચોપડી લઈએ એટલે પેંડો તળિયે ચોટે નહીં. તો મિત્રો મચકો આપણે તૈયાર કરી લીધો છે. હવે થોડો થોડો ગરમ રહે ત્યાં સુધી ઠરવા દેવાનો છે. ત્યારબાદ આપણે પેંડા વાળશું. તો મિત્રો આપણે 3 લીટર જે દૂધ લીધું હતું એમાંથી આપણે 1 થાળી પેંડા બન્યા. એકદમ દેશી પેંડા, થાબડી પેંડા.